દાખલો 5. ઇથેનોલ અને એસિટિક એસિડ વચ્ચે H+ની હાજરીમાં એસ્ટરીકરણ પ્રક્રિયા થતાં ઇથાઇલ એસિટેટ મળે છે. ધારો કે આ પ્રક્રિયામાં 1 મોલ એસિટિક એસિડ અને 0.18 મોલ ઇથેનોલ લેવામાં આવ્યા છે. સંતુલન 0.171 મોલ ઇથાઇલ એસિટેટ મળે છે. આ એસ્ટરીકરણ પ્રક્રિયાનો સંતુલન અચળાંક ગણો. ઉકેલ. પ્રક્રિયા CH3COOH liquid plus C2H5OH liquid પ્રતિવર્તી પ્રક્રિયા CH3COO C2H5 liquid plus H2O liquid. શરૂઆતની સાંદ્રતા 1 મોલ, 0.18 મોલ, 0, 0. સંતુલની સાંદ્રતા into bracket 1 minus 0.171 mol is equal to 0.829 mol. 0.18 minus 0.171 mol is equal to 0.009 mol. 0.171 mol is equal to 0.171 mol. 0.171 mol is equal to 0.171 mol. Kc is equal to CH3COO C2H5 into H2O upon CH3COOH into C2H5OH is equal to 0.171 into 0.171 upon 0.829 into 0.009 is equal to 3.92.